અમરેલી જિલ્લામાં વરસાદ છે। અમરેલીના કુકાવામાં પણ વરસાદ છે। કુકાવામાં પવન સાથે ધોધમાર વરસાદ છે। ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહેતા હોય એ પ્રકારના આ દ્રશ્યો છે। આપ જોઈ રહ્યા છો કરા પડવાની પણ હાલમાં ખબર સામે આવી રહી છે। કુકાવા સહિતના વિસ્તારોમાં આપ જોઈ રહ્યા છો ભારે વરસાદ, રસ્તા પર પાણી વહેતા જોવામાં આવી રહ્યા છે। કરા પણ પડ્યા છે, આપ જોઈ રહ્યા છો।